કૃષ્ણ બાળ મિત્રો, નીલમાધવ સ્કૂલમાં તમારું સ્વાગત છે। આજે આપણે ધોરણ 3 વિષય ગણિત એમાં પ્રકરણ નંબર 6 આપો અને લો ભણી રહ્યા છીએ। તેમાં બાળ મિત્રો આપણે આગળના વિડીયોમાં પાના નંબર 83 સુધી ભણી ગયા છીએ। આજે આપણે પાના નંબર 84 થી શરૂઆત કરવાની છે। તો બધા બાળ મિત્રો મારી સાથે પુસ્તકમાં પાના નંબર 84 કાઢશે। ચાલો પત્રો વહેંચીએ। ટપાલી કાકા આજે માંદા છે, ચાલો તેમના બદલામાં પત્રો વહેંચીએ। પત્ર ઉપર સાચા રૂમ નંબર લખો, પછી ઉપર દર્શાવેલી ઇમારતમાં રૂમ શોધો અને તેની ફરતે વર્તુળ કરો એવું કીધું છે। તો પહેલાં તો આપણે શું કરવાનું છે? જે સરવાળો આપ્યો હોય તો સરવાળો, બાદબાકી આપ્યો હોય તો બાદબાકી। તો ચલો આપણે પહેલાં એ કરીશું। चलो આપણે અહીંયાથી શરૂઆત કરીશું। ચલો 3 ના 3, 3 ને 2 5 ને 6 ને 4, 463। ચલો લખો બાળ મિત્રો 463। પછી 463 ઉપરના બિલ્ડિંગમાં તમારે શોધવાના અને તેની ફરતે ગોળ કરવાનું। તો એ ગોળ કરવાનું આપણે પછી કરીશું, પહેલાં આપણે દાખલો ભણી લઈએ। ત્યાર પછી એના પછીનું છે 426 + 38। તો એનો આપણે સરવાળો કરીશું। ચલો 6 ને 8 કેટલા થાય બાળ મિત્રો? 6 ને 6 12 ને 2 14, 14 નો ચોગડો વધી 1, 2 ને 1 3, 3 ને 3 6 અને 4, 464 તમારે અહીંયા લખવાના છે। ચલો લખો તો બાળ મિત્રો મારી સાથે। લખાઈ ગયું? ત્યાર પછી આપણે અહીંયા આવવાનું છે 467 + 11। તો ચલો તેનો સરવાળો આપણે કરીશું। 7 ને 1 8, 6 ને 1 7 અને 4 ના 4, 478। ત્યાર પછી બાદબાકી છે 480 - 9। તો ચલો 0 માંથી 9 ન જાય, શું કરવાનું? દસકો લેવાનો। 8 કાપીને ઉપર મૂકવાના 7, અહીંયા મૂકવાના 10, 10 માંથી 9 જાય તો 1 અને 7, 7 ના 7 અને 4 ના 4 એટલે 471 આવશે। ત્યાર પછી અહીંયા નીચે સરવાળો કરવાનો છે। ચલો 9 ના 9, 2 ને 1 3, 3 ને 2 5 અને 4 ના 4, 459। ચલો લખ્યું બાળ મિત્રો। ત્યાર પછી ત્રીજી લાઈન આપણે પહોંચ્યા છીએ। તો ત્રીજી લાઈનમાં 0 માંથી 9 જાય, ન જાય, શું કરવાનું? દસકો લેવાનો। તો અહીંયા કાપીને ઉપર મૂકવાના છે। અહીંયા મૂકવાના 10, અહીંયા મૂકવાના 4 ને અહીંયા 4 ના 4 તો રહેશે જ। ચલો 10 માંથી 9 જાય તો 1, 4 માંથી 1 જાય તો 3 અને 4 ના 4, 431। હવે અહીંયા આવશે બાદબાકી એના પછીના દાખલામાં। ચલો 8 માંથી 3 જાય તો 5, 9 માંથી 2 જાય તો 7 અને 4 ના 4, 475। હવે એના નીચેનું જ લેવાનું છે। ચલો તેમાં આપણે લઈશું, અહીંયા છે 6, 6 માંથી 3 જાય તો 3, 6 માંથી 3 જાય તો 3, 4 ના 4 એટલે 433। ચલો ત્યાર પછી છે અહીંયા 430 + 15। ચલો 5 ના 5, 3 ને 1 4, 4 ના 4, 445 આવશે। અહીંયા 7 ને 2 9, 6 ને 2 8, 4 ના 4, 489। ત્યાર પછી નીચે છે 5 ને 1 6, 6 ને 2 8, 4 ના 4, 486। ચલો બાળ મિત્રો આટલું આપણે ગણ્યું છે। હવે આપણે શું કરવાનું છે? તો ઉપરનામાં ગોળ કરવાના છે। તો તે આપણે કરીશું। ચલો 400 ને
પહેલું કયું છે 455, તો ચલો 455 શોધો, એની ફરતે ગોળ કરો. ત્યાર પછી છે 436, એની ફરતે ગોળ કરો. ત્યાર પછી 463, એની ફરતે ગોળ કરો. 464, એની ફરતે ગોળ કરો. 478, એની ફરતે ગોળ કરો. 471, એની ફરતે ગોળ કરો. 459, એની ફરતે ગોળ કરો. 433, એની ફરતે ગોળ કરો. 434, 470, 445, 489, 486. બરોબર, થઈ ગયા બધાને ફરતે ગોળ. હવે તમારે બાળમિત્રો પાના નંબર એના પછીનું કાઢવાનું છે 85. ચલો 85 પાના નંબર કાઢ્યું બાળમિત્રો. તેમાં કીધું છે ખૂટતી સંખ્યાઓ શોધો અને સંખ્યાની પેટર્ન જુઓ એવું કીધું છે. તો 100, 200, 300, તો પછી શું આવશે બાળમિત્રો? 400, 500, 600 છે એટલે 700. ચલો લખ્યું. ત્યાર પછી નીચે એક રેલગાડી આપણને દોરેલીને આપી છે, એમાં 900, પછી 800 આપ્યા છે, 100 ઓછા કર્યા છે, પછી 700, તો પછી કેટલા આવશે? 600, પછી 500 અને 400 લખેલા છે અને છેલ્લે આવશે 300. ચલો આવડે બાળમિત્રો, લખાઈ ગયું. ત્યાર પછી છે ત્રીજું. ચલો ત્રીજામાં લખીશું 50, પછી 100, પછી 150, પછી 200, પછી 250, 300, 350 ને 400. ચલો આવડે બાળમિત્રો. ત્યાર પછી 200, 250, 300, 250, 50 ઓછા કર્યા, પછી પાછા 200 એટલે 50 ઓછા કર્યા, તો આવશે અહીંયા 150 ઓછા કરવાના 50, પછી આવશે 100 અને પછી આવશે 50. ચલો આવડે બાળમિત્રો. ત્યાર પછી હોળી આપેલી છે. ચલો અહીંયા લખીશું આપણે 15, પછી 25, 35, 45, પછી આવશે 55 અને પછી આવશે 65. ચલો લખ્યું બાળમિત્રો. ત્યાર પછી એના પછીનું છે છઠ્ઠું. ચલો છઠ્ઠામાં 280, 260, 240, પછી આવશે 220, 200, 180 અને 160. ત્યાર પછી છે 125, 150, 175, 200, 225, 250, પછી 275, પછી 25 વધારતા જવાના અને 300. ચલો આવડે બાળમિત્રો. ત્યાર પછી તમારે પાના નંબર 86 કાઢવાના છે. પાના નંબર 86 આપ્યા છે. તેમાં મૌખિક ગણિત એવું આપણને કીધું છે. અહીંયા આપણને 80 ઓછા 35 એટલે 45 આપ્યા. અહીંયા 45 વત્તા 35, તો બંનેનો સરવાળો કરીએ તો કેટલા થાય બાળમિત્રો? તો 5 ને 5 10, 10 નો 0 વધી 1, 4 ને 1 5, 5 ને 3 8, એટલે ત્યાં 80 જવાબ આવશે. અહીંયા લખો બાળમિત્રો 80. લખ્યો. અહીંયા કીધું છે 45 વત્તા 35 એટલે 45 ને એમને રાખવાના, 30 ને 5 એને 35 કરવાના. 80 માંથી 30 જાય તો 50 અને 5 ના 5, 5 જાય તો 45 થઈ ગયું. હવે બીજા નંબરનું છે. તેમાં અહીંયા તમને 50 લખીને આપ્યા છે, તો 75 માંથી કેટલા બાદ કરીએ તો 50 આવે? તો બાળમિત્રો એમાં આપણે અહીંયા રફકામમાં ગણતરી કરીશું. 50 બાદ કરવાના.
તો 5ના 5 અને 7માંથી 5 જાય તો 2 એટલે 25. 75માંથી 25 બાદ કરીશું ત્યારે 50 આવશે અને 50માં 25 પ્લસ કરીશું એટલે કે સરવાળો કરીશું તો અહીંયા આવશે 75. તો ચલો લખો તો બાળ મિત્રો. ત્યાર પછી છે ત્રીજા નંબરનું 110માંથી 60 બાદ કરો તો કેટલા આવે? તો 110માંથી 60 બાદ કરો તો 50 આવે અને 50 વત્તા 60 કરો એટલે 110 આવશે. ચલો લખો બાળ મિત્રો. ત્યાર પછી અહીંયા આપ્યું છે 320 ઓછા 120 તો 0માંથી 0 જાય તો 0, 2માંથી 2 જાય તો 0, 3માંથી 1 જાય તો 2 એટલે જવાબ આવશે 200. અહીંયા 200 વત્તા 120 કરીશું એટલે 320 જવાબ આવશે. તો અહીંયા પણ 200 આવશે. ચલો લખ્યું બાળ મિત્રો. હવે તમારે પેજ નંબર 87 કાઢવાનું છે. તેમાં બીજો મહાવરો આપેલો છે. તેમાં કહ્યું છે ઇન્દુની પેન્સિલ 15 સેમી લાંબી છે, જ્યોતિની પેન્સિલ 9 સેમી લાંબી છે, તો કોની પેન્સિલ વધારે લાંબી છે? તો વધારે જેનું માપ હોય એની પેન્સિલ વધારે લાંબી હોય. તો અહીંયા લખવાનું છે ઇન્દુની. બરોબર છે. ઇન્દુની પેન્સિલ કેવી છે? વધારે લાંબી. કેટલી વધારે લાંબી છે? તો 15 ઓછા 8 કરો. 15માંથી 8 જાય તો 7 જવાબ આવે. તો 7 સેમી લાંબી છે. આપણે બાળ મિત્રો. ત્યાર પછી બીજું છે તમારા પપ્પા અથવા મમ્મીને પૂછો 1 કિલોગ્રામ મીઠાની કિંમત અને 1 કિલોગ્રામ ખાંડની કિંમત. તો એમાં લખો બાળ મિત્રો. મીઠાની કિંમત 10 રૂપિયા અને ખાંડની 38 રૂપિયા લખો. બેમાંથી શું મોંઘું છે? તેની કિંમત કેટલી વધારે છે? તો બંનેમાંથી શું મોંઘું છે? ખાંડ. તો તેમાં તમારે લખવાનું છે ખાંડ. કેટલી કિંમત વધારે છે? તો તમારે અહીંયા સાઈડમાં 38 ઓછા 10 કરવાના એટલે 28 રૂપિયા વધારે છે. સમજાણું બાળ મિત્રો. ત્રીજું છે અજયે 25 મિનિટમાં રોટલી બનાવી, પછી તેણે 15 મિનિટમાં દાળ બનાવી. બંને વસ્તુ બનાવવા માટે તેણે કેટલો સમય લીધો? તો 25 વત્તા 15 કરવાના એટલે બંનેનો સરવાળો આપણે કરીશું બાળ મિત્રો. 25 વત્તા 15. ચલો 25 વત્તા 15 કરો તો 5 ને 5 10 નો 0 વધી 1 2 ને 1 3 ને 1 4 કેટલું થયું? 40. તો જવાબમાં આપણે અહીંયા લખીશું 40 મિનિટ. ત્યાર પછી ચોથું છે ચંચળ સ્કૂલ સ્વેટર વેચે છે. 2 દિવસમાં તેણે લાલ, વાદળી અને ભૂખરા રંગના સ્વેટર વેચ્યા છે. તો એમ કીધું છે કે પ્રથમ દિવસે વેચાયેલા સ્વેટર અને બીજા દિવસે વેચાયેલા સ્વેટર. તો એ બધાનો શું કરવાનો બાળ મિત્રો? તો સરવાળો કરવાનો. ઉપર કોઠા તરફ જુઓ અને નીચેના જવાબ આપો. પહેલો પ્રશ્ન શું પૂછ્યો છે કે ચંચળે 2 દિવસમાં ભૂખરા રંગના કેટલા સ્વેટર વેચ્યા? 2 દિવસની અંદર ભૂખરા રંગના. તો ભૂખરા રંગનો સરવાળો કરો. 4 ને 9 તો 13. 13 નો તગડો વધી 1. 7 ને 1 8. 8 ને 8 16. 163 સ્વેટર વેચ્યા. તો પહેલામાં લખો 163. ત્યાર પછી બીજું છે 2 દિવસમાં તેણે વાદળી અને લાલ સ્વેટર કરતાં લાલ સ્વેટર વધારે વેચ્યા. તો એ તો આપણે કેવી રીતે ખબર પડશે? તો પહેલાં આપણે સરવાળો કરીશું. ચલો લાલ સ્વેટરનો સરવાળો કરો તો 8 ના 8 3 ને 4 7 78 આવ્યા. અને વાદળી સ્વેટરનો સરવાળો આપણે કરીશું. 6 ને 3 9 6 ને 2 8 89 સ્વેટર થયા. તો ચલો શું કીધું છે? 2 દિવસમાં તેણે વાદળી સ્વેટર કરતાં લાલ સ્વેટર વધારે વેચ્યા. તો ના. જવાબમાં શું આવશે? ના. કેમ ના આવશે? કેમ કે લાલ સ્વેટર તો 78 છે અને વાદળી 89 છે એટલા માટે. તો ચલો ના જવાબ લખ્યો બાળ મિત્રો. અહીંયા આપણે પાના નંબર 87 સુધી ભણી ગયા છીએ. હવે પછીના વિડીયોમાં આપણે પાના નંબર 88 થી શરૂ કરીશું. જય શ્રી કૃષ્ણ બાળ મિત્રો.